नमस्कार विद्यार्थी मित्रों, आपणे जे पांचमा चेप्टर सातत्य अने विकलन हेतामां स्वाध्याय 5.5 जेनी अंदर आपणे आगळना लेक्चरमां जे सातमो दाखलो पूरो कर्यो हतो, त्यार पछी आठमा दाखलानी रकम आपी है के साइन एक्स नी उपर एक्स घात वत्ता साइन इनवर्स अंडर रूट एक्स आनुं आपणे एक्स प्रत्ये विकलन करवानुं है। तो बई बाजू आपणे एक्स प्रत्ये विकलन करी तो डी बाय डी एस आज रकम आपी एनु एक्स प्रत्ये वीक रेडी। आटलू सौथी पहला बने पद सरवाड़ा में है तो बने ने अपने विकलन अलग आपी दे तो डी बाय डी एक्स आ साइन एक्स नी उपर एक्स वत्ता आ बीजू पद डी बाय डी एक्स आ साइन इनवर्स अंडर रूट एक्स रेडी। एटलू हवे आज पद नु विकलन करवानु है एमां आधार में साइन एक्स एक्स एटले चल वालू पद साथे चल एटले आपणे ई वालू जे पद गोठवता था ई आपणे पहेला अहींया गोठवो पड़शे। तो ई नी उपर घात तरीके शुं करता था आनी जे घात होय આગળ આવે અને એનો જે આધાર હોય એનો લોગ આવે એટલે લોગ સાઇન એટલે આ આપણે ડાયરેક્ટ ગોઠવાઈ ગયું, એનો આધાર કાંઈ લખી નહીં, ઈ જ આપણે ગણ્યું એટલે આ એનું ખાલી એક ગુણધર્મથી સાદરો આપ્યો એટલે હવે આધાર બદલી ગયો। ત્યાર પછી આ જે સાઇન ઇન્વર્સ આ તો એનો ખૂણો હોય તો સાઇન ઇન્વર્સનું તો આપણે સૂત્ર લખ્યું છે વિકલન માટે એકના છેદમાં વર્ગમૂળમાં વન માઇનસ જે ખૂણો હોય એનો વર્ગ અને જે ખૂણો અહીંયા લખી એનું વિકલન અહીંયા બાજુમાં આવે રેડી। તો અત્યારે સાઇન ઇન્વર્સનો ખૂણો શું હોય અંડરરૂટ એક્સ, તો અહીંયા શું લખવાનું થાય અંડરરૂટ એક્સ અને એનું અહીંયા આપણે વિકલન લખવું પડે રેડી। આટલું સારું હવે આપણે અહીંયા આમાંથી આ લખ્યું એટલે આધાર અચળ થઈ ગયો એટલે ઈ રેસ ટુ એક્સ નું સૂત્ર આપણે લાગુ પાડી તો આનું વિકલન ઇનાયત થાય એટલે આનું વિકલન આ ઇનાયત પદ લખી નાખ્યું, પણ જે ઘાત હોય એનું વિકલન આપણે બાજુમાં લખવું પડે એટલે ડી બાય ડી એક્સ અહીં શું આવશે આ પહેલું પદ એક્સ વાળું અને આ લોગ સાઇન રેડી। આટલું આ કામ પૂરો ત્યાર પછી અહીંયા વત્તા આનું થાય છે એકના છેદમાં વર્ગમૂળમાં આ વન માઇનસ વર્ગ ને વર્ગમૂળ નીકળી જાય તો વન માઇનસ એક્સ રેડી અને અંડરરૂટ એક્સનું વિકલનનું આપણે સૂત્ર લખેલું છે એકના છેદમાં ટુ અંડર રૂટ એક્સ એનું રેડી। હવે અંદરનું પદ એક્સ છે બાજુમાં ડીએક્સ વાય ડીએક્સ આવે પણ એની કિંમત વન થઈ જાય। ત્યાર પછી આપણે આમાંથી આ પદ લખ્યું હતું કેમકે આધાર ચેન્જ કરવા વિકલન બાકી હતું, હવે વિકલન થઈ ગયું તો ફરીથી આ પદ આપણે આમાંથી લખ્યું હતું તો એની જગ્યાએ આપણે સાઇન એક્સની ઉપર એક્સ ઘાત લખી હતી બરોબર અને અહીંયા આ એક્સ વાળું પદ આ લોગ વાળું આ લોગનો ખૂણો સાઇન એક્સ છે એટલે બંને પદ ગુણાકારમાં છે તો ગુણાકારનો કાર્ય નિયમ લાગે પહેલું પદ એક્સ એમનું આ બીજા પદનું વિકલન તો ડી બાય ડી એક્સ આવશે લોગ સાઇન વત્તા આ બીજું પદ લોગ સાઇન એક્સ એમનું હવે એક્સનું વિકલન તો ડી એક્સ બાય ડી રેડી। આટલું તો આ ગુણાકારનો આપણે કાર્ય નિયમ પૂરો થયો। ત્યાર પછી અહીંયા તો વિકલન આપણે થઈ ગયું હોય એકના છેદમાં આ બંને પદ વર્ગમૂળમાં છે તો એને અંદર આપણે ગુણાકારમાં લખી નાખીએ એક્સ વન માઇનસ એક્સ રેડી। તો અહીંયા આવશે આ સાઇન એક્સની ઉપર એક્સ કાર કાઉન્સમાં
एस इन अबे लोग साइन एक्स तो लोग नो खूणो है तो लोग नो विकलन था एक ना छेद में खूणो अने बाजू में ये खूणा नो विकलन रेडी तो आ खूणो साइन एक्स अने ई साइन एक्स नो विकलन वत्ता आ लोग साइन एक्स डीएक्स बाय डीएक्स नो थई जाए वो अकाउंट पूर वत्ता आ एक ना छेद में आ टू अंडर रूट आ एक्स ने अंदर गुणू तो एक्स माइनस एक्स नो वो रेडी त्यार पछे आ साइन एक्स ने ऊपर एक्स घात अहीं आवशे एक्स इंटू साइन नू विकलन थाय छे कोस एक्स छेद में साइन वत्ता लॉग साइन आ तो गुणाकार में वन काउंट पूरो वत्ता एक ना छेद में टू अंडर रूट आ एक्स माइनस एक्स नो वर्ग रेडी तो आ कोस बनेगा साइन एटले कोट एक्स तो साइन एक्स नी ऊपर एक्स घात आ एक्स इंटू कोस बनेगा साइन एटले कोट एक्स वत्ता आ लॉग साइन एक्स अकाउंट पूर वत्ता एक ना छेद में टू अंडर रूट वन माइनस सॉरी एक्स माइनस एक्स नो अहीं आपणो आ दाखलो आठमो पूरो रेडी आटलू त्यार पछी नवमा दाखलानी रकम आपी है आपने रेडी नवमा दाखलानी रकम आपी है एक्स नी ऊपर साइन एक्स घात वत्ता साइन एक्स नी ऊपर कोस एक्स घात तो आनु आपणे एक्स प्रत्ये विकलन करवानू है तो डी बाय डी एक्स आ बने पद सरवाळा वेळी आटलो सौथी पहला बने पद सरवाळामां है तो बने आपणे विकलन अलग आपी तो डी बाय डी एक्स आ पहलू पद एक्स नी ऊपर साइन एक्स वत्ता आ बीजू पद डी बाय डी एक्स आ साइन एक्स नी ऊपर कोस एक्स तो बने सरवाड़ा में जे पद आपा है ए बने आपणे विकलन अलग आपी दीधो आ सरवाड़ा नो कार्य नियम लगाड्यो हवे बने जगह आधार मान घात में चल होवाथी जे आपणे अहीं जोयुं हतुं के ई वारू पद गोठवी तो बई जगह आपणे गोठवी तो सौथी पहला आ डी बाय डी केवी रीते गोठवणी करी तो एनी ऊपर घात तरीके शू लखवानुं आनी जे घात होय आगळ गुणाकारमां आवे अने नीचेनो जे पद होय एनो लॉग आवे तो आ एनी जग्याए लखी हगी छे त्यार पछी डी बाय डी ફરીથી અહીંયા એની ઉપર ઘાત તરીકે આની જે ઘાત છે એ પહેલાં ગુણાકારમાં આવે અને નીચેનું જે પદ છે એનો લોગ આવે લોગ સાઇન રેડી આટલું તો આ આપણે બંને જગ્યાએ ગોઠવણી કરી ત્યાર પછી આપણે ઘણા દાખલામાં જોયું કે આનું વિકલન જે આવે છે એના જ આવે એટલે આનું વિકલન થાય છે ઈ રેસ ટુ साइन एक्स इंटू लॉग एक्स बाजू में घात नु विकलन लखवानु थाय डी बाय डी एक्स साइन एक्स इंटू लॉग एक्स साइन एक्स इंटू लॉग एक्स रेडी आटलू त्यार पछी वत्ता फरीथी आनु विकलन एना थाय कोस एक्स इंटू लॉग साइन एक्स અને ઘાતનું વિકલન બાજુમાં તો ડી બાય ડી એક્સ આ આવશે કોસ એક્સ ઇન્ટુ લોગ સાઇન એક્સ
શ્રેણી આટલું સકાતનું વિકલન બાચવામાં. હવે આ જે પદ આમાંથી આ આપણે લખ્યું હતું વિકલનમાં આધાર બદલાવા માટે, હવે તો વિકલન થઈ ગયું તો ફરીથી આમાં આ લખી શકીએ એક્સની ઉપર ઘાત તરીકે સાઇન એક્સ. આ કાઉન્ટની અંદર એટલે આ ફરીથી આમાંથી આ લખ્યું હતું તો એમ જ પાછું આપે. અને અહીંયા બે પદ ગુણાકારમાં હે તો ગુણાકારનો કાર્ય નિયમ લગાડીએ તો પહેલું પદ સાઇન એક્સ એમનામ, બીજા પદનું વિકલન વત્તા બીજું પદ લોગ એક્સ પહેલા પદનું વિકલન આ સાઇન એક્સનું વિકલન. આ કાઉન્સ ત્યાર પછી વત્તા આ પદ આમાંથી લખ્યું હતું તો સાઇન એક્સની ઉપર આ કોસ એક્સ રેડી. અને હવે આ પહેલું પદ કોસ એક્સ અને આ બીજું પદ, તો એના માટે આપણે ગુણાકારનો કાર્ય નિયમ લગાડી તો પહેલું પદ કોસ એક્સ આ બીજા પદનું વિકલન ડી બાય ડી એક્સ, આ બીજું પદ લોગ સાઇન એક્સ વચ્ચે વત્તા હવે આ બીજું પદ લોગ સાઇન એક્સ અને પહેલા પદનું વિકલન ડી બાય ડી એક્સ આ કોસ એક્સનું વિકલન. જડી આટલું તો આ આપણે અહીંયા સુધી વિકલન કર્યું. ત્યાર પછી આગળ આ એક્સની ઉપર આ સાઇન એક્સ કાઉન્સમાં આ સાઇન એક્સ લોગ એક્સનું વિકલનનું સૂત્ર વન અપોન એક્સ થાય, બાજુમાં ખૂણાનું વિકલન ડી એક્સ બાય ડી એક્સ વન થાય, વત્તા લોગ એક્સ સાઇન એક્સનું વિકલન કોસ એક્સ થાય, બાજુમાં ખૂણાનું વિકલન ડી એક્સ બાય ડી એક્સ વન થાય આનું વિકલન થયું, વત્તા ત્યાર પછી આ સાઇન એક્સની ઉપર ઘાત તરીકે કોસ એક્સ વાળું પદ કાઉન્સમાં આ કોસ એક્સ ઇન્ટુ સૌથી પહેલા લોગનું વિકલન થાય, આ તો લોગનો ખૂણો હે તો લોગનું વિકલન થાય એકના છેદમાં ખૂણો અને બાજુમાં ખૂણાનું વિકલન. રેડી આટલું તો અહીંયા લોગનો ખૂણો સાઇન એક્સ છે એટલે આ સાઇન એક્સ અને અહીંયા બાજુમાં સાઇન એક્સનું વિકલન. રેડી આટલું ત્યાર પછી વત્તા આ લોગ સાઇન એક્સ અને અહીંયા કોસ એક્સનું વિકલન સૂત્ર લખાવેલું છે માઇનસ સાઇન એક્સ અને ખૂણો એક્સ છે એનું બાજુમાં ડી એક્સ બાય ડી એક્સ વન થાય એટલે આનું આવશે માઇનસ સાઇન એક્સ. રેડી ત્યાર પછી સાદુરૂપની અંદર આ એક્સ આપણે લસા લઈ લે તો આ આવશે એક્સની ઉપર સાઇન એક્સ ઘાત અહીંયા આ એક્સ છેદમાં હે આના છેદમાં કાંઈ નું વન કહેવાય, ચોકડી ગુણાકાર કરી તો અહીંયા સાઇન એક્સ વત્તા અહીંયા એક્સ ગુણે એટલે એક્સ ઇન્ટુ લોગ એક્સ ઇન્ટુ કોસ એક્સ આટલું થાય અને છેદમાં આયા એટલે અહીંયા આપણે એક્સ લસા લઈ લીધો. રેડી ત્યાર પછી વત્તા આ સાઇન એક્સની ઉપર ઘાત તરીકે કોસ એક્સ વાળું પણ હવે આ સાઇન એક્સનું વિકલન કોસ એક્સ થાય છે, ઉપર તો કોસ એક્સ છે છેદમાં સાઇન એટલે એક આ કોસ એક્સના છેદમાં સાઇન એક્સ તો હે જ
અને એ સિવાય આનું વિકલન ફરીથી પાછું કોષ્ટક થાય છે. બરોબર, આ માઇનસ નિશાની વચ્ચે આ સાઇન એક્સ પહેલા લખું ને લોગ વાળું પદ પછી આ ઇન્ટુ લોગ સાઇન એક્સ અકાઉન્ટ કુલ રેડી. આટલો તો અત્યારે આ જે પદ રહ્યું એમાં પણ આપણે લસા લેવો હોય તો આવી રીતે આના છેદમાં વન કહેવાય. તો આપણે શું કરીએ કે સાઇન એક્સ લસામાં લઈ લે તો આવી રીતનું આવી જશે. જો અહીંયા આ એક્સની ઉપર સાઇન એક્સ, આ એક્સ તો અહીંયા આગળ લખી નાખું તો ચાલે, એટલે અહીંયા વચ્ચે સાઇન એક્સ વત્તા એક્સ ઇન્ટુ લોગ એક્સ ઇન્ટુ કોસ વત્તા આ સાઇન એક્સ ની ઉપર ઘાત તરીકે કોસ એક્સ વાળું પદ, અને અહીંયા એક અહીંયા ગુણશે પણ આ કોસ સ્ક્વેર એક્સ થઈ જશે, માઇનસ આ સાઇન અહીંયા ગુણશે તો સાઇન સ્ક્વેર એક્સ ઇન્ટુ આ લોગ સાઇન. આ તો સાઇન એક્સ ખૂણો હોય લોગનો, અને છેદમાં લસા તરીકે સાઇન એક્સ આવશે પણ એ આગળ ભંગાકારમાં લખી નાખશે. એટલે આટલું થયું, અહીંયા આપણું આ વિકલન પૂરું થઈ ગયું. રેડી આટલું. પણ હજી એક આપણે સાદું રૂપ જેવું અહીંયા એક્સની એક ઘાત કહેવાય, એટલે શું કરીએ કે આધાર સરખો હોય અને ભંગાકારમાં હોય તો કાટની બાદબાકી થાય. એટલે અહીંયા હું આમ લખી શકું કે આ સાઇન એક્સ માઇનસ વન. રેડી. એ જ રીતે અહીંયા સાઇનની વન ઘાત કહેવાય, તો અહીંયા આધાર સરખો અને ભંગાકાર હે તો છેદમાંથી સાઇનનું પદ કાઢી નાખી અહીંયા માઇનસ વન. રેડી આટલું. તો હવે આ આપણો દાખલો નવમો પૂરો થયો. રેડી. ત્યાર પછી આગળ દસમા દાખલા માટે ત્યાર પછી દસમા દાખલાની રકમ આપી છે એક્સની ઉપર ઘાત તરીકે. દસમા દાખલાની રકમ એક્સની ઉપર ઘાત તરીકે એક્સ ઇન્ટુ કોસ વત્તા એક્સની ઉપર ઘાત તરીકે એક્સ ઇન્ટુ કોસ વત્તા એક્સનો વર્ગ પ્લસ વન છેદમાં એક્સ નો વર્ગ માઇનસ વન. રેડી આટલું. તો આ આપણને દસમા દાખલાની રકમ આપી છે. તો આ દાખલામાં ફરીથી આપણે એક્સ પ્રત્યે વિકલન કરવાનું છે. તો એક્સ પ્રત્યે વિકલન કરી તો ડી બાય ડી એક્સ કરી અને આ આપણે રકમ લઈ. રેડી આટલું. હવે આ બંને પદ સરવાળામાં છે તો સૌથી પહેલા સરવાળામાં બંનેને અલગ વિકલન આપી હતી. તો આ પહેલા પદનું એક્સ પ્રત્યે વિકલન વત્તા એવી જ રીતે આ બીજા પદનું એક્સ પ્રત્યે વિકલન. આ બંને આપણે એક્સ પ્રત્યે વિકલન કર્યું. હવે આ જે પદ રહ્યું આધાર ને ઘાત બંને ચલ હે, એટલે આપણે ઈ વાળું પદ ગોઠવતા હતા એ પ્રમાણે ડી બાય ડી એક્સ શું કરતા હતા, ઈ વાળું પદ એની ઘાતમાં
આની જે ઘાત હોય એ પેલા ગુણાકારમાં, એટલે એક્સ ઇન્ટુ કોસ એક્સ ગુણાકારમાં, અને એનો જે આધાર હોય એનો લોગ આખે આખું પદ ઘાતમાં. રેડી? આની જગ્યાએ આપણે લખીએ ગઈ તો આપણને આવડે જ છે. ત્યાર પછી વત્તા, આ જગ્યાએ વિકલન કરવાનું છે, એમાં બંને પદ ભંગાકારમાં છે, તો ભંગાકારનો કાર્ય નિયમ લાગશે. તો ભંગાકારનો કાર્ય નિયમ લાગુ પાડી તો સૌથી પહેલા છેદ એમનમ એક્સ નો વર્ગ માઇનસ વન, અંશનું વિકલન ટી બાય ડી એક્સ એક્સ સ્ક્વેર પ્લસ વન, વચ્ચે નિયમના માઇનસ. હવે અંશ એમનમ અને છેદનું વિકલન ડી બાય ડી એક્સ, આ એક્સ નો વર્ગ માઇનસ વન અને છેદમાં છેદનો વર્ગ એટલે એક્સ નો વર્ગ માઇનસ વન એનો વર્ગ. રેડી? એટલું છેદ એમનમ અંશનું વિકલન માઇનસ અંશ એમનમ છેદનું વિકલન છેદમાં છેદનો વર્ગ. અહીંયા ભંગાકારનો નિયમ લગાડે. હવે આ જગ્યાએ જે આધાર ઈ આવી ગયો તો આનું આપણને ખબર જ છે વિકલન આપણે ઇનાઇઝ કરતા હતા, તો આનું વિકલન થાય એક્સ ઇન્ટુ કોસ એક્સ ઇન્ટુ લોગ એક્સ. અને ત્યાર પછી બાજુમાં શું કરવું પડે, જે ઘાત હોય એનું વિકલન લખવાનું. તો એક્સ ઇન્ટુ કોસ એક્સ ઇન્ટુ લોગ એક્સ, આ ઘાતનું વિકલન આપણે બાજુમાં લખી નાખશું. રેડી? આટલું આ ઘાતનું વિકલન. બસ વત્તા ત્યાર પછી અહીંયા આ એક્સનો વર્ગ માઇનસ વન અને આનું આપણે વિકલન કરીએ તો સૌથી પહેલાં એક્સના વર્ગનું થાય ટુ એક્સ અને વન અચળ પદ એટલે એનું થાય જીરો, માઇનસ આ એક્સ સ્ક્વેર વત્તા વન, આનું એક્સના વર્ગનું થાય છે ટુ એક્સ અને વનનું થાય છે જીરો, અને છેદમાં આ એક્સ સ્ક્વેર માઇનસ વન એનો વર્ગ, અને આ કાઉન્ટ પૂર. રેડી? આટલું. હવે આ જે પદ આપણે વિકલન થઈ ગયું એના માટે તો આ લખ્યું હતું, હવે આમાંથી જો આ લખી શકશે તેમજ પાછું આ લખી નાખીએ આપણે તો એક્સની ઉપર ઘાત તરીકે એક્સ ઇન્ટુ કોસ એક્સ આમાંથી આ લખો, અને આ જગ્યાએ રકમની અંદર એક બે ને ત્રણ પદ ગુણાકારમાં આપ્યા છે એટલે ગુણાકારનો કાર્ય નિયમ લાગુ પડાય. એમાં આપણે શું શીખાય કે કોઈ પણ એકનું વિકલન, અલવા એક્સ અને કોસ એક્સનું પદ એમનું આ છેલ્લા પદનું વિકલન વચ્ચે વત્તા, હવે આ લોગ એક્સનું વિકલન કર્યું એટલે એનું બીજી વાર ન થવું જોઈએ, હવે કોસ એક્સનું કરી આ બે પદ એમનું એક્સ ઇન્ટુ લોગ એક્સ આ કોસ એક્સનું વિકલન ડી બાય ડી એક્સ કોસ એક્સનું વિકલન વત્તા, હવે એક્સનું વિકલન આ બે પદ એમનું કોસ એક્સ ઇન્ટુ લોગ એક્સ અને આ એક્સનું વિકલન ડી એક્સ બાય ડી. રેડી? જે આ ત્રણ પદ અલગ સંયોજિત નથી એટલામાં, તો આ આપણે એકવાર લોગ એક્સનું એકવાર કોસ એક્સનું ને એકવાર એક્સ, તો અહીંયા સુધી પૂરું કર્યું. આનું આપણે સાદુરૂપ આપીએ તો તમે જોઈ અગો ઉપર આ ટુ એક્સ વાળું પદ રી કોમન નીકળે, તો ટુ એક્સ વાળું પદ કોમન કાઢું અહીંયા આ ટુ એક્સ વાળું પદ, તો અહીંયા શું વધશે એક્સ સ્ક્વેર માઇનસ વન, એક્સ સ્ક્વેર માઇનસ વન, અને અહીંયા આ વધશે પણ માઇનસ અંદર લાગુ પડશે એટલે બંને પદ માઇનસ થઈ જશે, એક્સનો વર્ગ માઇનસ વન આ બંને પદ માઇનસ છેદમાં એક્સ સ્ક્વેર માઇનસ વન એનો વર્ગ, એક્સ સ્ક્વેર માઇનસ વન એનો વર્ગ આ છેદમાં. રેડી? આટલું. ત્યાર પછી આ આપણે વિકલન કરતા જાય તો એક્સની ઉપર ઘાત તરીકે એક્સ ઇન્ટુ કોસ એક્સ આ કાઉન્ટમાં એક્સ ઇન્ટુ કોસ એક્સ અને લોગ એક્સનું વિકલન થાય વન અપોન એક્સ વત્તા
x into log x into cos x nu thai minus sin x vatta cos x into log x dx by dx nu thai 1 અને વત્તા આ 2x અહીંયા આ x સ્ક્વેર વાળું પદ પ્લસ માઇનસ કેન્સલ માઇનસ 1 માઇનસ 1 માઇનસ 2 છેદમાં x સ્ક્વેર માઇનસ 1 એનો રેડી આટલું. હવે આ જગ્યા x સ્ક્વેર ઉપર ઉડી જાય છે તો આ આવશે x ની ઉપર ઘાત તરીકે x ઇન્ટુ કોસ x. ખૂણાની અંદર આ કોસ x ત્યાર પછી આ માઇનસ વચ્ચે આવી જાય છે તો x ઇન્ટુ લોગ x ઇન્ટુ સાઇન. રેડી. ત્યાર પછી આ પદ વત્તા કોસ x ઇન્ટુ લોગ x. અને 2 ગુણ્યા 2 માઇનસ 4x ના છેદમાં આ x સ્ક્વેર માઇનસ 1 એનો વર્ગ. રેડી. તો અહીંયા આપણો આ દાખલો પૂરો થયો. 9મો દાખલો, સોરી 10મો દાખલો. એના પછી આપણે 11મો દાખલો છે. અગિયારમો દાખલો. અગિયારમા દાખલાની રકમ આપી x cos x x ઇન્ટુ cos x એની ઉપર ઘાત તરીકે x વાળું પદ વત્તા x ઇન્ટુ sin x x ઇન્ટુ sin x એની ઉપર ઘાત તરીકે 1 અપોન x. રેડી. એટલું તો અગિયારમાં દાખલાની આપણને રકમ આપી છે એનું એક્સ પ્રત્યે વિકલન કરવાનું. રેડી. તો હવે સૌ પ્રથમ આ બંને આપણે વિકલન અલગ આપી દઈએ સરવાળામાં હે. તો આ એક્સ ઇન્ટુ કોસ એક્સ એની ઉપર ઘાત તરીકે એક્સ વાળું પદ વત્તા ડી બાય ડી એક્સ આ x ઇન્ટુ સાઇન x એની ઉપર ઘાત તરીકે 1 અપોન x. રેડી. હવે આપણને ખબર છે બંને પદમાં આધાર અને ઘાત બંનેમાં ચલ છે એટલે આપણે e વાળું પદ ગોઠવશું. તો અહીંયા એની ઉપર ઘાત તરીકે આની જે ઘાત હોય એ ગુણાકારમાં આવે અને આધાર હોય એનો લોગ, તો લોગ x ઇન્ટુ કોસ. ત્યાર પછી વત્તા આ ડી બાય ડી એક્સ. એવી જ રીતે અહીંયા એની ઉપર આની જે ઘાત હોય એ ગુણાકારમાં આવશે 1 અપોન એક્સ અને નીચેનો પદ જે આધાર હોય એનો લોગ, તો લોગ એક્સ ઇન્ટુ સાઇન. આટલું થાય છે. આટલું પૂરું. રેડી. હવે આપણે આગળ જોયું એમ આ ઈ વાળું કોઈ પણ પદ હોય આધાર તો બદલાવી નાખો કાચ ઢાંકી દે તો એનું વિકલન ઈના ઈ થાય. તો એક્સ ઇન્ટુ લોગ આ એક્સ ઇન્ટુ કોસ અને જે ઘાત ઢાંકી હોય એનું વિકલન બાજુમાં આવે એટલે ડી બાય ડી એક્સ અહીંયા આવશે એક્સ ઇન્ટુ એક એક્સ વાળું પદ અને બીજું આ લોગ એનો આ ખૂણો છે એક્સ ઇન્ટુ કોસ એક્સ એટલે એક જ પદ કહેવાય ભેગું આ એક્સ એટલે એક પદ એક્સ અને બીજું આ પદ વત્તા. એ જ રીતે આનું વિકલન પણ ઇનાઇટ થાય છે 1 અપોન એક્સ
અને આ log f into sin અને બાજુમાં ઉપરનું જે ઘાત ડાયક્યો એનું વિકલન એટલે d by dx આ પદ શું છે તો કે 1 upon x એની એરે ગુણાકારમાં આ log x into sin x આ log નો ખૂણો રેડી આટલું તો હવે આ જે પદ આપણે આમાંથી પહેર્યું હતું વિકલન કરવા માટે આધાર બદલાયો પણ હવે વિકલન થઈ ગયું હોય તો એ પદ આપણે આમાંથી આ લખ્યું તો એ જ પદ એમાંથી ફરીથી આપણે આ લખી તો અહીંયા શું આવશે x ઇન્ટુ કોસ x એની ઉપર ઘાત તરીકે x એટલે આ પદ આવશે એટલે આની જગ્યાએ આપણે એ લખ્યું ત્યાર પછી આ જગ્યાએ x વાળું પદ અને આ તો લોગનો ખૂણો છે એટલે આ એક જ પદ કહેવાય એટલે ગુણાકારનો નિયમ લાગશે તો પહેલું પદ x બીજા પદનું વિકલન d by dx આ આવશે લોગ ખૂણામાં x ઇન્ટુ કોસ વચ્ચે વત્તા હવે બીજું પદ એમનું લોગ ખૂણામાં x ઇન્ટુ કોસ x પહેલા પદનું વિકલન પહેલું પદ x એનું વિકલન dx by dx રેડી આટલું પહેલું પદ એમનું બીજા પદનું વિકલન વત્તા બીજું પદ એમનું પહેલા પદનું વિકલન ત્યાર પછી ફરીથી આ પદ આપણે આમાંથી લખ્યું હતું તો એની જગ્યાએ x ઇન્ટુ sin x એની ઉપર ઘાત તરીકે આ 1 upon x રેડી અને અહીંયા તમે જોવો તો ગુણાકારનો નિયમ પણ લાગે અથવા x ને છેદમાં ગણી તો ભાગાકારનો નિયમ લાગે તો ભાગાકારનો નિયમ લગાડી તો 1 upon x ને આવી રીતે લખી નાખી છેદમાં x તો છેદ એમના આ અંશનું વિકલન d by dx આ log x into sin વચ્ચે નિયમના માઇનસ આ અંશ એમનો x ઇન્ટુ સાઇન અને છેદનું વિકલન આ છેદનું પદ x એનું વિકલન અને છેદમાં છેદનો વ આ છેદમાં છેદનો વ આ ભાગાકારનો નિયમ લગાડ્યો રેડી આટલું ત્યાર પછી આગળ આવશે x ઇન્ટુ કોસ x એની ઉપર ઘાત તરીકે x વાળું પણ અહીંયા f હવે સૌથી પહેલા આ log આ એનો ખૂણો છે તો પહેલા વિકલન કેનું થાય તો કે log નું log નું વિકલન થાય f ના છેદમાં ખૂણો અને જે ખૂણો આવે એનું વિકલન આપણે બાજુમાં લખવું પડે રેડી તો અત્યારે log નો ખૂણો x ઇન્ટુ cos x અને એનું જ વિકલન અહીંયા x ઇન્ટુ કોસ રેડી વત્તા આ લોગ x ઇન્ટુ કોસ x dx by dx નું વિકલન થઈ જાય વ આ કામ પૂરું વત્તા આ x ઇન્ટુ sin x એની ઉપર ખાસ તરીકે 1 upon x અને આ છેદનું પદ અહીંયા લખી તો પણ હાલે આ x નો વર્ગ તો કૌંસમાં આ x ફરીથી આનું વિકલન જે રીતે અહીંયા કર્યું હતું એ જ રીતે કે આ એનો ખૂણો છે તો અહીંયા x sin x ખૂણો એકના છેદમાં ખૂણો અને જે ખૂણો આવે એનું વિકલન અહીંયા બાજુમાં રેડી તો લોગનો ખૂણો x ઇન્ટુ sin x અને એનું વિકલન અહીંયા બાજુમાં x ઇન્ટુ sin x રેડી પછી માઇનસ આ log x ઇન્ટુ sin x અને dx by dx નું થાય છે આવો આ કામ રેડી આટલું અછેદનું પદ તો આગળ લખી નાખો હવે આ જગ્યા x વાર ઉપર ઉડી જશે તો આ આવશે f ઇન્ટુ કોસ
એની ઉપર ઘાત તરીકે એક્સ વાર ઉપર કૌંસમાં. હવે અહીંયા ગુણાકારનો નિયમ લગાડી આ તો છેદમાં વધશે એને હું છેદમાં અહીંયા લખી નાખું. કોસ આ પહેલું પદ એક્સ એમ નમ પણ ડાયરેક્ટ કોસનું વિકલન કરું. કોસનું વિકલન થાય માઇનસ સાઈન એક્સ વચ્ચે વત્તા. હવે બીજું પદ કોસ એક્સ એમ નમ અને પહેલું પદ એક્સનું વિકલન વન. આ ડાયરેક્ટ વિકલન કર્યું. રેડી તો અહીંયા સુધી આ ફૂટ. ત્યાર પછી આ વત્તા આ પદ લોગ એક્સ ઇન્ટુ કોસ આ કામ ફૂટ. આ જગ્યાએ આ એક્સ ઇન્ટુ સાઈન એક્સ એની ઉપર ઘાત તરીકે વન અપોન એક્સ છેદમાં આ એક્સ નો રેડી. હવે આ એક્સ વાર ઉપર ઉડી જાય છે કૌંસની અંદર આવશે. ફરીથી આ ભંગાકારમાં થયો પણ આ ગુણાકારનો નિયમ પહેલા લાગુ પાડું. તો પહેલું પદ એક્સ એમનમ સાઈનનું વિકલન થાય કોસ વચ્ચે વત્તા. પછી બીજું પદ સાઈન એક્સ એમનમ અને પહેલું પદ એક્સનું વિકલન થાય છે અકાઉન્ટ અને છેદમાં સાઈન એક્સ તો હે જ આ સાઈન રેડી. આટલું અને આ માઇનસ આ લોગ ખૂણામાં એક્સ ઇન્ટુ સાઈન અકાઉન્ટ પૂરું આ વિકલન ફૂર. રેડી તો હવે વિકલન જે જગ્યાએ કરવાનું હતું બધું પૂરું થઈ ગયું. હવે આપણે ખાલી સાદુરૂપ આપી દે. તો સાદુરૂપની અંદર આ પહેલું પદ એક્સ ઇન્ટુ કોસ એની ઉપર ઘાત તરીકે એક્સ કૌંસની અંદર. આજે ભંગાકારમાં આ બે પદમાં છે તો આ લસામાં આપું તો આના છેદમાં આવે તો સાઈન ભાંગા કોસ ટેન થાય છે. એટલે આ આવશે માઇનસ એક્સ સાઈન ભાંગા કોસ એટલે ટેન. ત્યાર પછી આ કોસ આના છેદમાં આવશે એટલે વન થઈ જશે વત્તા વન. અને આ પદ વત્તા લોગ ખૂણામાં શું આવશે એક્સ ઇન્ટુ કોસ. રેડી તો તમે જોઈ ગયા કે કોસ મેં લસામાં આવી પડે સાઈનના છેદમાં કોસની જગ્યાએ ટેન કોસના છેદમાં કોસ એટલે ઉડી ગયું વન. અને આ પદ એમન વત્તા. હવે આ તમને ખબર પડતી હોય તો આ ઘાત બે ગુણાકારમાં બેને અલગ આપો તો આ શું થાય છે સાઈન એક્સની ઉપર આ સાઈન એક્સની ઉપર વન અપોન એક્સ ઘાત લખી શકું અને અહીંયા એક્સની ઉપર વન અપોન એક્સ લખી શકું. બંને અલગ આવ્યું પણ આ એક્સને ઘાત આપું એટલે છેદમાં એક્સનો વર્ગ એ જો હું અહીંયા ભંગાકારમાં એક્સનો વર્ગ લખું તો સાચું જ થાય. પણ આધાર સરખા હોય તો ઘાતની બાદબાકી પણ લખી શકું એટલે અહીંયા શું થઈ શકે આ માઇનસ બે. રેડી આટલું ખાલી સાદુરૂપ થયું. ત્યાર પછી જે રીતે કોસ અહીંયા લસામાં આપ્યો એ જ રીતે અહીંયા સાઈન એક્સ આપું તો કોસ ભાંગ્યા સાઈન કોટ થાય અને સાઈન ઉડી જાય એટલે અહીંયા આવશે એક્સ કોટ એક્સ. આ આવશે એક્સ કોટ એક્સ અને અહીંયા સાઈન ભાંગાકારમાં આવશે એટલે વત્તા વન. ત્યાર પછી આ પદ માઇનસ આ લોગ ખૂણામાં એક્સ ઇન્ટુ સાઈન આ કૌંસ પૂરું. રેડી આટલું તો અહીંયા આપણું આ વિકલન પૂરું છે. આ આપણે અગિયારમાં દાખલો પૂરું કર્યો. રેડી ત્યાર પછી આગળ આપણે બીજા દાખલાની ચર્ચા કરીશું.